કારણ કે તમામ મિત્રોને મારી વિનંતી બધા ભાવથી નીચે બેસી જાઓ ભાઈ. કારણ કે મિત્રો ભાઈઓનો ભાવ છે. બાપ આ એક હાથે તાળી ન પડે. ભગવાન રામ હતા ને એને લંકામાં જવા માટે સેતુ બાંધ્યો હતો, પણ છતાં રામ જેખો રામ ભગવાન હતો પણ એને એક હાથે તાળી નથી પડી. કહેવતમાં કીધું ને મિત્રો કે કર્મે લીખા કિતાર સઠીના સુકે જ નહીં. બાપ કર્મે લીખા કિતાર સઠીના સુકે જ નહીં, પણ હુનર કરો હજાર અંતે આડા આવે. ભાઈઓ મારી ભાવ મળ્યો જાય, હગા માટે હગવટ વહી જાય મારી નાય. વિલોહર વસ્તી એમ કહેવાય કે વાઘેલની જગ્યા મૂકી ઢાકણ કુંડાની જગ્યાની માથે મારા બાપ હગલા ઉખલાની દેવી આવે છે. પાવર જ નથી.
હે મારી સિંધુડી મેલડી મારા દાદા નારસિંગા વીરની દેવી મારા બાપ હે હગલા ઉકલાની દેવી ભાઈઓ માલી ભાવ ગયો ગયો હગા માલી હગવટ વઈ ગયો મોટા ભાઈ જેની માથે દુઃખ હોય ને એને દુઃખ જ હોય એને સુખ કોઈ દી આવે ને હો ભાઈ એને સુખનું સપનું ન આવે જેનો બાપ ગરીબ હોય એના ભાઈઓ ગરીબ હોય પણ બાપ એના બસડા પણ ગરીબ હોય પણ જગતમાં એની દેવી ગરીબ નથી હોતી જગતમાં કોઈ રાવા બની જાય કોઈ દૈત્રા બની જાય આય મારા પાટણના ધણી મારા દાદા નારસિંગાની દેવી આજ પિંડા ખાઈ જગ્યાની માથેલી મારા ભાઈઓ મારી ભાવ હોય જો મારી દેવી મને શું કહે છે જીણા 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 બસડાને લઈ ખોઈમાં ભાતો લઈ કુંડલાની અંદર બસડાને ઢાંકી બગસરાની જગ્યાની અંદર આવે છે બગસરાની જગ્યાની માથે આવી હાવલાની ઝૂંપડી વાળી આય મારી સિંધુડી આય મારી મેલડી આય મારા બાપ નારસિંહ ઈ હાવલાની ઝૂંપડી બાંધી ને પણ દેવી હાટું છે ને ભાઈઓ દેવી હાટું ભાણાની અંદર સપની ધૂળ નાખે છે જન દેવી હાટું ડાભની પથારી કરી એ દેવી હાટું જન ડાભની પથારી કરી ધૂળમાં ધામા નાખ્યા છે જાઓ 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 મારી વસ્તી મને બગસરાની જગ્યાની અંદર મને સિંધુડી મેલડીને હું ટપરો પાડો છો આવો આવો મારી જગતની અંદર આવો કાળી મજૂરી કરી મારી વસ્તી મને 1000 રૂપિયાની એક ગૂગલ નો ગાંઠિયો આપો મને એક નાળિયેર આપો ને અને બગસરાની જગ્યાની અંદર જો અમીના ઓડકાર નો લાવું બેટા અને જગતમાં એ મારી વસ્તી તો પરંપરાનું કહળ હાથી નો દઉં ને તો તમને દાદા નારસિંગાની દેવીને ખોટ લાગી જાય
મારી વસ્તી કાબરા સંદર્ભનો ભાથો ભીડાવ્યો ને બેટા બગહરાની જગ્યાની અંદર તો ભીડેલા ભાથા ખોટા થવા દો એ મારી વસ્તી એના જગતમાં મેઘાટ મરનો તેથી સાયો ન રાખો ને એ તો તમને બગહરાની જગ્યામાં મને સિંદુડીને કોઈ બેટા આ જલવો થઈને એકદી મારી વેઠે સીડ્યો છે ને અને બેટા તારી વેઠ આવીશ ને અને બેટા એકદી દુઃખની અંદર તો તારો દુઃખનો ભાગીદાર ન થઈ જાવ અને જગતમાં તારા રોતાના આહુડા ન લૂછું ને એ તો તમને સિંધુડી મેળવીને કોઈ બાપ જેની વસ્તી ગરીબ હોય ને એનો ધર્મ કોઈ દી ગરીબ નથી હોતો આય મારી વસ્તી મારી નાય જગતમાં મારા બસુડા જેવું કોઈ થાય નહીં હાલો મારી વસ્તી કોઈ મારો બસુડો બની જાવ અરે એકદી મારો બસુડો બની એકદી મને પૂછો ને એ કદી મને હાથળીની જગ્યાની અંદર બાપ મને બસુડાની દેવીને કોઈ લાગી જાય બેટા જુગ જાય કે જુગનો પાયો વયો જાય મારી વસ્તી કપાળે કંકુ ના દઉં ને જગતમાં જો પૈસા થવા દઉં એ મારા ઉજળા લુગડાની અંદર જો ડાઘ પડવા દઉં ને કદી મારા બાપ બસુડાની દેવીને કોઈ લાગી જાય કોઈ લાગી જાય બાપા ભીમલા રવાજેની ભીમલાની મારા બાપ પાછી આવી અરે મારા બાપા ભીમલા પાછી આવી દીવી
દેવી મારી હા બદણી દેવી મારી પુંઢા નારાજ
મારી ખાંડોળી શરીરના વ્યવહારની દેવી બાપા ભીમલા પાયસાની દેવી તારી વેળા તારું ટાણો આવ્યું છે કે લાવો લાવો કર્યા કે લાવો એકથી મારી ખાંડોળી શરીર લાવો એકથી મારું ધૂપાણું અને બેટા ઓલા ભાંગલ મેરિયાની જેમ જો તારા ધૂપાણાના ધર્મે બેટા આવી ઊભી નો રહો ને એ તો તમને ભીમલા પાયસાની દેવીને ખોટ લાગી જાય કારણ કહેવતમાં કીધું ને મિત્રો કે દુઃખ કોને પીડ્યું કે હોભા વડલાની જગ્યાની અંદર દુઃખ તો એકથી મારા બાપ અરજણિયાને પીડ્યું હતું દુઃખની વાતો કોને કેવી મારી નાય એ મારા પઢિયાર મારા ભુવા સુભા વડલાની જગ્યાની અંદર દુઃખ તો મારી દેવી વિહળીએ ભાઈઓ ઓહો આ જગતમાં મારો અર્જણિયો આ જગતમાં નો રહ્યો ભાઈ પેટના રોટલા હટું ગયો હોય છે એના દીકરાઓની સેણે હટું ગયો હોય છે મોટા ભાઈ ગામત્રે ગયો હોય માણસની વાટ હોય હા જે માણસ ગામત્રે ગયો હોય એની વાટ હોય પણ સભા વડલાની જગ્યાની અંદર મારા અર્જણિયાએ તો ગામત્રું બહુ મોટું કર્યું છે મારો બાપ ગામત્રે ગયો પણ આવ્યો નથી મારો બાપ ગામત્રે ગયો હજી આવ્યો નથી અર્જણભાઈ તારા દીકરા નજરો કરે તારી દીકરીઓ નજરો કરે છે કે આ સભાની અંદર મારો બાપ અર્જણિયો તો બેઠો હોય મારો ભાઈ અર્જણિયો બેઠો હોય પણ આ જગતમાં મારો અર્જણિયો ક્યાંય દેખાતો નથી મારા બાપ ભીમલા પાયસાની દેવી મારો અર્જણિયો તો માણેકવાડાના શિમાડામાં રહી ગયો છે મારા અર્જણિયાનો જીવ જાય ને જીવ આવે જીવ જાય ને જીવ આવે છેલ્લું ડસકું રહ્યું ને બાપ મારા બાપા ભીમલા પાયસાની દેવી એને સાંભળ્યું છેલ્લા ડસકાની અંદર એનું ઝૂંપડું એને સાંભળ્યું છેલ્લા ડસકાની અંદર એની કરિયાતની વસ્તી સાંભળી એના દીકરા દીકરીઓ સાંભળી આખી અંદર આહુડા પડી ગયા વન રોયો વનનું ઝાડું રોવે છે આય મારા બા ભીમલા પાયસાની દેવી મને અદ્વૈસે રાખ્યો ને તે મારા દીકરા ભેગો તે મને કીધો નથી કે મારી કરિયાત ભેગો મને ન માડી હું બાળો કૈયાનો બળેલો મને ઠાઠડીએ તે તો ઠાર્યો ગઈ બાપ બાળકિયાનું બળેલું હોય એ બધી ઠાઠડીએ નો ઠરે વાલાઓ રવા દે રવા દે અર્જણિયા રવા દે જેનો ભાઈ મરે તો પવા મરે જેની બેનડી મરે દેશ વય જાય
બેટા નાનપણમાં જેના માવતર મરી જાય ને એને સોય પૈસાનો માણસ મારી વસ્તી મારી વિહળીના આશ્રમ અને અરજણિયાને હું ટકોરો પાડો બાપ મને અરજણિયાને એક દાણ બોલાવો અને એક દીધો 52 કાલ સુધી તો બોલતો ભાષો પડી જાવ ને એ તો તમને અરજણિયાને ખોઈ લાગી જાય ખોઈ લાગી જાય ખોઈ લાગી સતી મારા બાપા અરજણિયા તું તો હાલને
અહીંયા જય હો 501 રૂપિયો મારા વાઘેલા પરિવાર ગામ બગસરા એવા પઢિયાર દાદા એના તરફથી 501 રૂપિયો મળ્યો છે ભીમા દાદાના સાનિધ્યની અંદર એટલે બને હાથ ઉસાકરો અને ભાવથી જે બોલાવો પ્રેમથી બોલો ભીમા દાદાના નામની મારી માસી ધોઈ મેલડીના નામ ગામ ભુવાવાડાથી પધારેલ મહેમાન શ્યામજીભાઈ જખાનિયા 1001 રૂપિયો આપી અને પ્રેમ ભાવથી જે બોલાવે છે પ્રેમથી બોલી દો માં ખોડલના માં મેલડીના નામ પ્રેમથી બોલો મારી માવી હોય ના हमारे पासा बापा ની વસ્તી પરમાર માથા હોળિયા કુળ એવા અમારે મોટા ભાઈ રાયમલ ભાઈ એના તરફથી ગામ સોભાવટલા 5001 રૂપિયા આપી અને ભીમા દાદાની જે બોલાવે છે અહીંયા 5001 રૂપિયો ગામ સોભાવટલા અમારે વિહાભાઈ પરમાર 5001 રૂપિયો આપી અને વિહાભાઈ જે બોલાવે છે એવા ભાઈ અજમલભાઈ ગામ સોભાવટલા ઈ પણ મિત્રો 5001 રૂપિયો આપી અને જે બોલાવે છે એવા અમારે દલપતભાઈ ગામ સોભાવટલા ઈ પણ મિત્રો 5001 રૂપિયા આપી અને જે બોલાવે છે ગામ સોભાવટલા પરમાર પરિવાર અમારે જગદીશભાઈ ઈ પણ મિત્રો 5001 રૂપિયા આપી અને જે બોલાવે એવા મારે વિનુભાઈ ગામ સોભાવટલા પરમાર માધાહોળિયા દાદાના સાનિધ્યની અંદર ઈ પણ 5001 રૂપિયા આપી અને ભાવ પ્રેમથી મિત્રો જે બોલાવે છે પ્રેમથી બોલો ભીમા દાદાના નામની પાસા દાદાના નામ પ્રેમથી બોલો માવી હોય ના હા એવા ગામ ખલીપુરથી પધારેલ મહેમાન એવા અમરસિંહભાઈ તરફથી 501 રૂપિયા મળ્યો બધા ભાવથી જે બોલાવે પ્રેમથી બોલી દો મારે ભીમા દાદાના નામ જયરામભાઈ બસુભાઈ વાઘેલા પરિવાર ગામ સાલખણી 501 રૂપિયા આપી અને જે બોલાવે છે પ્રેમથી બોલો ભીમા દાદાના નામ બીજલભાઈ નાગજીભાઈ ગામ ખંડેરા 2001 રૂપિયા આપી એવા અમારે બીજલભાઈ જે બોલાવે છે પ્રેમથી બોલી દો ભીમા દાદાના નામ પ્રેમથી બોલો પાછા દાદાના પ્રેમથી બોલો પાછા દાદાના હા ગામ ધારંગણી અમારે જે નારિયેળો કહેવાય એવા કમલેશ દાદાના નામ ઉપર 501 રૂપિયા આવ્યો છે ને હા પ્રેમથી બોલો કમલેશ દાદાના નામની હા 1101 રૂપિયો ગામ બાલા ગામથી પધારેલ મહેમાન અમારે ભીમા દાદાના ભત્રીજા એવા હા પોતે રામજીભાઈ
₹1101 આપે અને જે બોલાવે છે પ્રેમથી બોલો ભીમા દાદાના મનુભાઈ ધનાભાઈ ગામ સિંધાર ₹501 આપી અને ભાવથી જે બોલાવે છે પ્રેમથી બોલો માં સિંધોઈ નાના કારણ કે મિત્રો બધાયને આપણે યથાશક્તિ પ્રમાણે જે આપો એ લેવાનું છે કોઈને ના નથી પાડતા પણ થોડી ઘડી શાંતિ રાખજો અમારા વાલા કહેવતમાં કીધું મિત્રો એ ધરંગણીની જગ્યાની અંદર મોટા ભાઈ સુખ કોને કહેવાય અને દુઃખ કોને કહેવાય વડી વાડીનો ધણી એક દી મારો દાદો કમલેશ મારા બાપ એ જગ્યાની અંદર મારા દુઃખની વાતો કોઈ મારા ઘરને સાંભળી નહીં હોય અને જગતની માથે જયારે દુઃખ આવ્યું ને ત્યારે મારી દેવી હારાનો હથવારો કરીને હેમાળો સેવી દીધી હો બેટા મારા કમલેશા એવું બોલી મારા વાદે હું તારી દેવી બોલું છું બેટા જગત ની અંદર મારા કમલેશિયા તું ભાવ રાખ જા મારી દેવીના ભાખ્યાના ભોળિયા પડવા દો અને આ જગત ની અંદર મારો કમલેશિયો માંગે તો બેટા એને તો સ્વર્ગનું રાજ ન દઈ દઉં ને મારા કમલેશિયા તારા હોનાના હાડકા ન કરી દો કે મને દેવીને જગતમાં ખોટા બોલી કે છે મારા કમલેશિયા હો દાદા
કારણ કે મિત્રો મારી ગઢ પારકલી મારી પાવાની દેવી મારી હિરિયા લાસુના વારની દેવી મારી ખારી ખાવડીના ધૂળના ધડીમલાની દેવી એકી મારા તોરણિયા લીમડાની માયા મૂકીશ નહીં હાય મારી પારગઢના થડાની દેવીએ કારણ ખંડેરાની જગ્યાની અંદર એકથી મારા જીવ્યા કોટની વારીઓ હાલ્યા છે બાપ દુનિયાની અંદર મારો બીજલો લોકો કરે હો મારો બીજલો ભાઈ થાય પણ બેટા પારકલી મારી પાવાની દેવી મારે એકથી તારો ધણી છે ને તારા રવાડામાં લીધો રવાડું ખાંડું થવા દઉં એ મારી વસ્તી તો એકથી ઉજળા લુગડાની અંદર તો ડાઘ પડવા દઉં કે મને પાવાની દેવી મને હિરિયાની દેવીને ખોઈક લાગી જાય હો અરે મારી બાલોડાના બાંગની દેવી બાપ જેના કુળની અંદર જેનો ધીંગડો ધણી હોય મારા દાદા નાન ભડની દેવી મારા દાદા જહલા વનમાં શીની દેવી એ મારા બાપ જહલા કહી દે તારી વસ્તીને કે આજ મારી દોહરિયા વડલાની દેવી મારી વિહળીની કીધી કરે મારી ગેલડીની કીધી કરે બેટા
આજ મારી ગેલડી મેલડી ની કીધી કરે ભાઈ મારી વિહળી ની કીધી કરે કહી દે તારી વસ્તી ને અને કાતોક ને કોઈ મારો જહલો બની જાય મારી નાક ઈ જગ્યાની અંદર કોઈ મારો જહલો બનીને આજ મારા આશરે આવે અને મારી જગતમાં આવે અને કદાચ કોઈ લાલવાદી બને કોઈ ફૂલવાદી લાગ્યો લાગ માંડે અને બેટા તો લાગ્યાના લાગ ન દઈ દઉં ને તો તમને નાનિયા ભડિયાની દેવીને કોઈ લાગી જાય કોઈ લાગી જાય મારી દાદા જહલાની વસ્તી કોઈ મને પાવડું દૂધ પાઈ દે અને હવા પાલીનો કોઈ મને તલવટ ઝારે અને સારો યા કોળની અંદર કદાચ નાક ડીશો હોય અને બટાકાના રવાડામાં એના રવાડાની અંદર જતી તો ઝેર સડવા દઉં ને એ તો જહલાની દેવના નાકને ખોઈ લાગી જાય ખોઈ લાગી જાય મારી ભાટલાના સાસરની દેવી